વડોદરા શહેરના અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહનું સન્માન. વડોદરામાં રહેતા વસાવા સમાજના યુવાનો, મહિલાઓ, વડીલો દ્વારા ભાજપ કાર્યાલય મનુભાઈ ટાવર ખાતે રાખવામાં આવ્યું હતું, જ્યાં ડોક્ટર વિજયભાઈ શાહને વસાવા સમાજ તરફથી મોમેન્ટ અને બુક આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ડોક્ટર વિજયભાઈ શાહ દ્વારા આવનાર કોર્પોરેશનની ચૂંટણીમાં તેમની ટિપ્સ આપવામાં આવશે, તેમજ સદુપયોગ કરી આવનાર ચૂંટણીમાં જેને પણ ટિકિટ મળશે તેને ખભા ખભો મિલાવી તમામ લોકો અને તે ઉમેદવારને જીતાડવા માટે પ્રયત્નો કરશે તેમ તેમણે જણાવ્યું હતું. આમ વડોદરા શહેરમાં આજે વસાવા સમાજ સાથે રહી અને સન્માન સમારંભનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આવનાર ચૂંટણીઓ નગરપાલિકા, મહાનગરપાલિકા અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. રોજ વડોદરા શહેર નવનિયુક્ત અધ્યક્ષ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહ, જેમનું સન્માન વડોદરામાં રહેતા વસાવા સમાજના યુવાનો, મહિલાઓ, વડીલો દ્વારા ભાજપ કાર્યાલય મનુભાઈ ટાવર ખાતે રાખવામાં આવેલ હતું. ડૉક્ટર વિજયભાઈ શાહને વસાવા સમાજ તરફથી મોમેન્ટો અને બુકે આપીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ડૉક્ટર વિજય શાહ દ્વારા આવનારી કોર્પોરેશનની ચૂંટણી માટે અમને જે ટિપ્સ આપવામાં આવી છે એનો સદુપયોગ કરીને આવનારા ઇલેક્શનમાં જેને પણ ટિકિટ મળશે તેને ખભેથી ખભા મેળવીને તમામ લોકો દ્વારા એ ઉમેદવારને જીતાડવા માટે તમામ પ્રયત્નો કરવામાં આવશે. ભારત માતા કી જય, વંદે માતા. વસાવા સમાજ તરફથી માન્ય ડૉક્ટર વિજયભાઈ શાહ, કે જેઓ વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે નિયુક્તિ પામેલ છે, તેઓનો સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવેલ અને એ સન્માનના કાર્યક્રમમાં આજે અમારા જુદા જુદા વિસ્તારના જે આગેવાન મિત્રો છે, યુવાનો છે, અને તેઓએ ભેગા મળી અને સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવેલ અને તે સન્માન સારી રીતે કરવામાં આવેલ છે અને એના અનુસંધાને આજે ડૉક્ટર સાહેબે જે ટિપ્સ આપી છે એનું પણ સમાજ અમલ કરશે અને એ પ્રમાણે એમનું જે માર્ગદર્શન છે એ પ્રમાણે આગળની જે રણનીતિ છે, જે કોર્પોરેશનની ચૂંટણી આવી રહી છે એમાં બધા સમાજ ભેગા થઈ અને એમની જે સૂચના છે અને જે એમનું માર્ગદર્શન છે એ પ્રમાણે કાર્યવાહી કરી અને આગળની રણનીતિ અમે કરીશું. ભારત માતા કી જય, વંદે માતરમ.